ખાજી બાઈક તો જબ્બર ચલાવ ખાડમ ને બાદામ એવું ચલાવ ભાજી નાખે એવું ચલાવે તો બાઈક ચલાવવાની કોઈ મજા આવી સપના આ તખાજી બાઈક હાથમાં આવી ગયું ઘણા દાડે તખાજી બાઈક હાથમાં આવી ગયું ને ખાડમ ને બાદામ દોડાયું ને એવું કદી આલતા નહીં પણ આજ બધું કઈ કાઢી નાસ્તા ખાજી બાઈક આ કલોજી હું વાતો કરી જાડે છે વાતો કરો હો અલ્યા બુડા તમે બાઈક એવું ચલાવ્યું ને ઉક્કા કાઢી નાશે તમે બાઈક ના માં બાઈક તો કોઈ આલતો ને તમને ક્યાંથી આવું આલુ બાઈક ની આતો હોનન જેમ વાપરું તમને આલુ અલ્યા અમે બાઈક ચલાવીને તમે હું કહેતા હશો સપના મે હું ચલાવ્યું એ હવે તો આનો ને ડેલી ગટ કરશી બાઈક ને લઈ જાતો અલ્યા પણ સપનામાં જોયું અમે તો ચલાવ્યું છે ના ડેલી ગટ જ ના કરશી ડેલી ગટ જોઈ હાવ અરે હું ડેલી ગટ ને ફોન કરું હા કરો ડેલી ગટ એવું કરતો હશે મને ના ન્યા ઇનું ઇજત કરશી હા કરો તમે તાર ફોન મને ઘરે જે તો હારી આવી આવ કળવાજી ઘેર આવ આ ડેલી ઘટ જ ના કરશી તારે રાતે કોનો કામ કર્યું કળવાજી કરો દીએ તો કરી આ ડેલી ઘટ આવ ક્યાં કોડો એની સપને મારું બાઈક ચલાવી તું ખાડા ખાડ્યા નાખી તો તમે ઊંચા ઓડી ડેલી કટ ઓમ ઊંચા આવાજે વાત કરી તો હોર કે ડંટા ઈ તો મોલ દીઓ પણ આનું કરો પેલા હે જગાડો તો ખરી પણ એ ફકવાજી ઓલે તમારે તાખો દાડી ડેલી ઘટી કોઈ ની થાય સરપંચ ને બોલાવ પછી ઘરે હું ફોન કરું આવું હોય ડેલી ઘટ ઘટી કોઈ ની થાય હું સરપંચ ને બોલાવું શિક્ષવા હોય ડેલી ઘટ તમને ના ખબર પડે હા તમને બહુ ખબર પડે ફોન કરો ને હેલો આ કળાજી ઘેરાજો એક ન્યાય બાકી હતો તે કરવાનો હ એ હા સરપંચ હા બોલો તમારા આજનો પ્રોગ્રામ આ પેલા કળવોજી નહીં એ ઘેર જવાનું છે આપણે ઈકમ કોક છે ન્યાય કરવાનો પેલું કોક ચાય ખોઈ દીધી ઓય મે ઈ ભાઈનું કીધું ખબર કો તમારે આખો પેલું વંડો લઈ જવાનો અને ઈકનથી પેલું તાળું કાપીને આખો વંડો લઈને આવવાનું કે એવું કરી ને ઈ ભાઈ એવું કરી એટલે થઈ ગયું કમ્પ્લીટ લડો પેલો કે મોળું થા જબર થઈ સાગરિયા હા હું એકદમ ન્યાય કરવા જો હોય ગાંધીનગર ના હોય ઓ હાતું તન તું કે તાર ભાઈ કોક હતો તાર ભાઈ તો એમ પૂછજે કે પેલો ગાડીઓ એટલે આવેલે ને તો મારા સન્માન માટે તો આછો જે આયા હું કામ પડી છું તખાજી તમાર આવો કળવાજી આવો હું કામ પડી છું તમાર સપનામાં બાઈક ચલાવી તું ઇનો ને થાય જ નહીં પેટ્રોલ બળાઈનો ઈ તો થાય પણ મેં તો સપનામાં ચલાવી તો થોડું અસલીમ ચલાવી તું ઈ તો ભાઈ ચલાવ તું ખરા તોય થાય ને તોય થાય કોઈ ના થાય કોઈ ના હોય મેં તો હોય લે આને તમે બાઈક ને જેટલો ખર્ચો થયો એટલે હાલ દો લે હાડો ના ભાઈ તમે ઈ તો ભાઈ રાત નું ચાલ્યું કહેવાય એટલે આછી રાત ચાલ્યું તમે બધું જો આમ તાકો હા બોલો આને ખાડા ખડેમ ચલાવી છે પાણી પડ્યો છે તો એનો ના થાય જ નહીં હા ઈ તો થાય ગટરમાં ચોક બાઈક એને બાઈક ગારાડ્યું છે બગડ્યું છે ઈ તો એનો તો ન્યાય થા કાઈ છે ઈ પૈસા હોય ને તમારે જેટલા થાતા હશે એટલા આલત પડશે સાચી વાત તો પેટ્રોલે બળી હશે પેટ્રોલ મુ ના પણ એને રાતે જેવું ચલાઈ છે એનું પણ સાહેબ એનો ન્યાય થા જ ઈ તો થા ઓટા કાયદેસર થા કદાચ ગાય ચાઈ ગયા હા પડી હા તો તૂટો બાઈક તો ભાઈ ગયો તો એનો પૈસા હોય ને આલવા પડે આલવા પડશે કાયદેસર ચીટો પર ભાજી બતાડો ઈ નહીં તને ભાજી ભાજી બનાવે તો છે મસ્ત બે ગોટાનો ધરાઈ રહેતા હો બુડો જબર લાગતી રાત તો હતી ખરા પણ મારી બેટી કાલ તો આપણે પૈસા ન ચાલે આપણે આખો તો બધી જતા જ રહ્યા આપણે તો આપણે તો ભંગત પડાવો આપણે ભંગત પડાવો આપણે પૈસા નહીં હાલતા આપણે કળાજીએ જો બનાવ્યા જો બનાવ્યો તો કોઈ ભાગ્ય બન્યો તો હું તો નાવ ખાઈ ગયો તો કોઈ ક્યાં ના ભાષા એવું છે વરસાદ કાઢે તો એટલે બધું એટલે જ ગાતા હતા હું તો વાહ મસ્ત બોલે તો હું તો ખા હું તો હમણાં ખાઈ જતો તો મને હાલ પેટમાં દુખાતું હતું મને દુખાતું હતું લે હું કોક ને જો બહાર આપણે કોઈ જોતા બાર એટલે બહાર જવાનું
કટકા ઠારાય હોય ઘર બેહો ટાડનું હા બેહો તો ઠંડી બહુ પડે બહુ કો ઠંડી પડે અમારી છે ચંદુજી હા તમારું આવ્યું હે અમાર તો વાયા છે ભાઈ ઈંડાન તુવેરો ને એવું બધું આવ્યું છે હા હમ. અમારે કપા વાયો તો ને ઈંડા વાયા હે અમારે જાર વાયો અમારે ઘઉં પૂંછા હે હા તમારા ઘઉં આયા ચંદુ હા ના આપણે ગલોની જાતા હા. સાબરી બનાવતા ચા પીતા એ પછી ચી ચા ઈ ચાચીઓ ખબર પંતી ચા પંતી કો હવે તો હરીફાની ચાલ આવી આપણે મસ્ત એ હરીફાની ચા કે ચીવી આવે લાવી દી આપણે હાલો તો બોલ બેટા હરીફાની ચા ઝટકા મશીન કે લાવી દે આપણે લાવી નહીં પાવ અવાજ તો લાગુ જ પડશે લે મથુરજી તમે ઝટકા મશીન લાવ્યા હો હા લાવવાનું આપણે હા તો પૈસા ઉઘરાઈ લાવો નવું આપણે લાવી દે પેકો પેક ભાગમાં સોળાઈએ એવું કરીએ હા. પેડા સવાઈએ કે હું કરમ દો ધૂમ ધામ થી કરમ દે હાથના બાર પ્યારાય હા દે એવું કરમ મજા આવી જાય એટલે હરીબાની ચા પીવે માળે બેઠા બેઠા હવે તો હા ભૂંડાવી તો હાલ એક તલવાર જ લઈ લેજો છૂટી છૂટી એની કળવાજી તો કેવું જ નહીં હુઆ કળવાજી કેવું જ નહીં હુઆ ને એ કીધે વાયુ વાયુ છે તો આપણે એક જ થા હવે બા જાવ હવે હાલ જાય લા હા તો બે મિનિટ બેહો પછી લે હા ભૂંડ ભૂંડ તો આવતા નહીં ના આવતો એટલે હું કહું આપણું ગામ કેટલું ઊંધું આપડી તો બાર ગામ થી રહેવા આયા તો એ આપણા સરપંચ તાળું આસીન ગયા ખેતરમાં ચારી ચોક પડી જી તે હું કરે ખબર તાળું ના તોડી દરવાજો ઉપાડી પાટણ લઈ જાય તાળું તોડે લે ચા બુદ્ધિના બાર દે ના કેવાય લે અલ્યા લઈ જવાય તારું કોકતા તોડ હા જોઈ તોડી નાખ્યું હોય તો લે બહાર કોક બોલતું ને ભૂંડળો જો એ જાવું પડશે ભૂંડ ના સંપર્ક લેજે બાદ તો ભૂંડ દોડાઈ તો દોડતા ખરા પાછળ ને કોટા તો દોડવું પડશે ભૂંડડા નહીં હોય તો બીજો કળવાજી ઘેર વધાવા કોક સરપંચ અને ડેલિકેટ નો વધાવા ઇનો જ છે પાહો આપડા ગામમાં તો નવો ડેલિકેટ આવ્યો અને માસે આ ગમ કો આ હીરા આખી આ ગમ તો આખું ઊંધું છે બાત એ પાહો ઊંધું કરતા આશી કોક હેડો જોવા જાય હેજો ફટોફટ જાય હેજો તું ના કરી કઈ મારા બેટા આ ગમે પાછું ઊંધું છે તું સાચી વાત તમારી લઈ દા બુડા ઈ જેવું તારું તોડ્યું પાટણ દે બે તોડી નાખ્યું હોય ના કહેવાય રે લે કેટલા ગોડા કહેવાય તા પછી એ પાટણ તારું તોડવા લઈ ગયો તા પછી સરપંચ ના ડેલિકેટ ને બધા ઊંધા બેઠો જા એટલે કોક ઊંધું ના કરે લે મુ ગોમ ઊંધું હોય લે બોલો હેલો માર બાઈક સપના માચ્યું આખો દાડી રાતના ચોય બુદ્ધિ ના બાળ ઓલે સપના બાય કાચું સપના અસલીમ નહીં આચું થાય જ ને આવું કંકુડાનો ન્યાય થાય પેટ્રોલ બાળી ને ના જાય ખબર પડતી નહીં હેનો કંકુડાનો ને થાય ન્યાય તો થાય કાયદેસર એટલે વાતો ન્યાય ના થાય અને સપના બાય કાચું કાલે રાત માં ઘેર તાઈ ને કેવી ચાપી જાજો નગર ને ખમણ મજા નહીં થાય